જનસ્ટીવી રસોઈ શોમાં આપનું સ્વાગત છે. શું તમને અવનવી વાનગીઓ બનાવતા આવડે છે? જો આવડતી હોય તો અમારો સંપર્ક કરો. અમે તમારી બનાવેલી વાનગી જેડએસટીવીના માધ્યમથી દરેક ગૃહિણીઓ સુધી પહોંચાડીશું. તો રાશિને જોઈ રહ્યા છો? ઉઠાવો મોબાઈલ અને કોલ કરો અમને. અમારો નંબર છે 9852538569. નમસ્કાર દર્શક મિત્રો, જેડએસ ટીવી રસોઈ શોમાં આપનું સ્વાગત છે. ફરીથી હું એકવાર આવી છું અમદાવાદમાં કુબેરનગરમાં રાધે રાધે ફ્લેટમાં, એ પણ પરીનાબેન પંચવાણીને ત્યાં. વેલકમ દીપ્તિબેન. થેન્ક યુ. કેમ છો, મજામાં? શું ચાલે છે આજકાલ? બસ કુકિંગ ને ભણવાનું, બાળકોનું બધું. ઓકે, હાય, અહીંયા આવો. શું નામ છે બેટા તારું? મહિમા રંજન. સરસ સરસ, ગુડ નેમ. બોલો બીજું આજકાલ? બધું મસ્ત મજા. આજે તમે અમને ફરીથી એકવાર બોલાવ્યા છો, તો અમારા દર્શક મિત્રોને આજે તમે કઈ વાનગી શીખવાડવાના છો? આજે હું મમરાના પૌવા શીખવાડીશ. ઓહો, એ તો મને ખૂબ જ ભાવે છે. સરસ સરસ. કુકિંગ સિવાય તમને શેનો શોખ છે? મને યોગાનો ખૂબ જ શોખ છે. ઓહો, ખૂબ જ સરસ, એ તો બહુ સારી બાબત છે. અમે સવારે ઉઠીને બધા જણ ઉપર જઈને ટેરેસ પર અને યોગા કરીએ. તું કરે છે યોગા? આવડે છે તને? સાચું? તો બરાબર. તો ચલો, આજે તમે અમારા દર્શક મિત્રોને કઈ વાનગી બનાવવાના છો એ શીખવાડવાના છો, તો આપણે સ્ટાર્ટ કરીએ વાનગી બનાવવાની. ઓકે, તો ચાલો. પરિણામે આ વાનગી બનાવવા માટે તમે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરશો? આ વાનગી બનાવવા માટે 2 ચોપ્ડ ડુંગળી લીધેલી છે. ઓકે. 2 ચોપ્ડ ટોમેટો લીધા છે. 2 ચોપ્ડ પોટેટો લીધા છે. 2 ચોપ્ડ કેપ્સિકમ લીધા છે. અને બધા જે મસાલા હોય એ નાખ્યા છે. અને એમાં છે રાઈ, જીરું, ચાટ મસાલો, મેગી મસાલો, મરચું, ખાંડ, મીઠું, હળદર, ગરમ મસાલો, લાલ મરચા અને લીલા મરચા. તમારે જો લીંબુનો રસ નાખવો હોય તો તમે નાખી શકો, એ ઓપ્શનમાં છે. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ બનાવવાની. ઓકે, તો જે આ મમરાના પૌવા છે રીતિબેન, એ આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે આપણે લીધા છે 2 કપ પૌવા, જે મેં પહેલેથી જ પલાળીને રાખ્યા છે. ઓકે, બરાબર. એને 10-15 મિનિટ સુધી આપણે પલાળીશું. ઓકે, અને પછી અને આપણે આમ બોલ સર્વિંગ બોલમાં રાખીશું. ઓકે, મમરાના પૌવા બનાવવા માટે પહેલા આપણે 4 ટેબલસ્પૂન ઓઈલ નાખીશું. બરાબર. આ ઓઈલને આપણે થોડું ગરમ થવા દઈશું. બરાબર છે. જેથી બેન, ઓઈલ ગરમ થવા માંડ્યું છે. ઓકે, હવે આપણે આમાં 1/2 ટેબલસ્પૂન રાઈ નાખીશું. બરાબર. આપણે બધા રીતે કેપ્સિકમ ઉમેરીશું.
પરિણામેન અગર આપણે આ સિવાય બીજી કોઈ વેજીટેબલ્સ નાખવી હોય તો આપણે નાખી શકીએ. ઓકે, હવે આપણે આમાં લીલા મરચા નાખીશું, લાલ મરચું આખા જે છે એ પણ નાખીશું અને પીસેલા પણ નાખીશું. ઓકે, હવે બધા જે મસાલા છે એ આપણે વન બાય વન નાખતા જઈશું. મીઠું 1 ટેબલ સ્પૂન, મરચું લીંબુ નો આપણે રસ નાખીએ એટલે પછી આ ગળ્યું અને ખાટું થાય. ઓકે, તો આપણે 1 ટેબલ સ્પૂન લીંબુનું જે રસ છે એ ઉમેરીશું અને આ જે બધું આખું જે મિશ્રણ છે એને હલાવતા રહીશું. બહુ સરસ દેખાઈ રહ્યું છે. જ્યાં બધા શાકભાજી છે એ બધા એકબીજા સાથે ભળી ગયા છે અને હવે આપણે આમાં જે પલાળેલા મમરા રાખ્યા હતા એ આપણે એડ કરીશું. ઓકે, ઘરે કોઈ ગેસ્ટ આવે તો આમ ફટાફટ બની જાય કેમ, અને છોકરાઓને પણ ઘરમાં રેગ્યુલર આ બધું ખાતા હોય એટલે. અને આમાં શું સવારે બાળકો સ્કૂલે જાય, હા, આપણે ફટાફટ બનાવી શકીએ નાસ્તો અને આ પ્રમાણમાં ખૂબ જ હેલ્ધી છે કારણ કે આમાં બધી જ શાકભાજીઓ વેરી છે આપણે. ઓકે, એટલું પ્રોટીન પણ મળી રહે બાળકોને, બરાબર ને? હવે અમે આપણે જે કોથમીર છે સમારીને રાખી છે એ આપણે આમાં એડ કરીશું. તો દીપ્તિબેન, જે આ મમરાના પૌવા છે એ બનીને રેડી થઈ ગયા છે. ઓકે, હવે આપણે આમને સર્વિંગ બોલમાં કાઢી લઈશું. ઓકે, આજે આપણા મમરાના પૌવા છે એ બનીને રેડી થઈ ગયા છે. ઓકે, હવે તમે આને ટેસ્ટ કરો અને તમારા દર્શક મિત્રોને જણાવો કે આ મમરાના પૌવા કેવા બન્યા છે. દર્શક મિત્રો, મમરાના પૌવા એટલે મમરાની ચાટ. દેખાવમાં તો ખૂબ સરસ મજાના લાગી રહ્યા છે અને સરસ મજાના વેજીટેબલ નાખી અને સરસ મજાની સજાવટ કરીને આ પ્લેટ મને આપી છે. હવે હું તમને એનો ટેસ્ટ કરીને બતાવું કે આ મમરાના પૌવા એટલે કે મમરાની ચાટ કેવી બનાવી છે. સરસ મજાની સ્પાઇસી અને ટેસ્ટી, ખૂબ જ મસ્ત બનાવ્યા છે તમે.
દર્શક મિત્રો, આવી જ અવનવી વાનગી બનાવવા અને શીખવા માટે જોતા રહો અમારી ચેનલ, અમારી ચેનલ જેડએસ ટીવી, જેડએસ ટીવી આપની સાથે. જેડએસ ટીવી રસોઈ શોમાં આપનું સ્વાગત છે. શું તમને અવનવી વાનગીઓ બનાવતા આવડે છે? જો આવડતી હોય તો અમારો સંપર્ક કરો. અમે તમારી બનાવેલી વાનગી જેડએસ ટીવીના માધ્યમથી દરેક ગૃહિણીઓ સુધી પહોંચાડીશું. તો રાશિને જોઈ રહ્યા છો? ઉઠાવો મોબાઈલ અને કોલ કરો અમને. અમારો નંબર છે 98258 38 579.